હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી યુટ્યુબ ચેનલ કુક વિથ નીલમમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વધેલી રોટલીના મંચુરિયન, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આ મંચુરિયનમાં મેંદાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, જેથી તે બાળકો માટે પણ હેલ્ધી રેસીપી બની જશે. બનાવવામાં એકદમ સરળ આ રેસીપીનો વિડીયો જો તમને પસંદ પડે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. રોટલીના મંચુરિયન બનાવવા મેં અહીં 6 રોટલીનો આ રીતે ભાંગીને મિક્સરમાં પીસી લીધી છે. તેનો આ રીતે પાવડર તૈયાર થઈ જશે. રોટલી 5-6 કલાક પહેલાં બનાવેલી હોય તો તેનો સરસ પાવડર બનશે. તો હવે મંચુરિયન બનાવવા મેં અહીં બધા શાકભાજી ચોપરમાં ક્રશ કર્યા છે. તમે તેને છીણીથી પણ ગ્રેટ કરી શકો છો. તેમાં ગાજર કોબીજ 1 કપ લીધા છે અને ડુંગળી કેપ્સિકમ અડધા કપ જેવા લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે શાકભાજી એડ કરી શકો છો. તો હવે શાકભાજીમાં રોટલીનો ભૂક્કો એડ કરી લેવાનો. મેં અહીં થોડા શાકભાજી રાખ્યા છે, જેનો ઉપયોગ આપણે ગ્રેવી બનાવવામાં ઉપયોગ કરીશું. હવે તેમાં 1 ચમચી મરચાંની પેસ્ટ એડ કરી લેવાની, 2 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી લેવાની, અડધી ચમચી મરીનો પાવડર એડ કરવાનો. મરીનો પાવડર એડ કરવાથી મંચુરિયનનો ટેસ્ટ સરસ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. અડધા લીંબુનો રસ એડ કર્યો છે, તેના બદલે વિનેગર પણ એડ કરી શકાય. થોડા ધાણા એડ લીધા છે, તે એડ કરી લેવાના. અહીં 4-5 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે, તે એડ કરી લઈશું. તમે કોર્નફ્લોરના બદલે ચોખાનો લોટ પણ લઈ શકો છો. બધું મિક્સ કરી લેવાનું. સોયા સોસ એડ કરી લેવાનો 1 ચમચી જેટલો. રેડ ચીલી સોસ એડ કરી લઈશું, એ પણ 1 ચમચી લીધો છે. તમે અહીંયા ટોમેટો કેચઅપ પણ એડ કરી શકો છો. બધું મિક્સ કરી લેવાનો. અહીં પાણીની જરૂર પડશે નહીં, શાકભાજીના પાણીથી જ લોટ તૈયાર થઈ જશે. જો જરૂર પડે તો 2-3 ચમચી જેટલું જ પાણી એડ કરવું. તો હવે આ રીતે સરસ લોટ તૈયાર થઈ જશે. તો તેના આ રીતે આપણે સરસ ગોળ બોલ વાળી લેવાના અને ક્રેક પડે નહીં તે રીતે નરમ બોલ વાળી લેવાના છે. બસ એ રીતે બધા બોલ વાળી લઈશું. તો અહીં રેડી થઈ ગયા છે બધા બોલ વળાઈને. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી તેલ ગરમ થવા મૂકી દેવાનું. તેલને વધારે પડતું ગરમ નહીં થવા દેવાનું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની. હવે તેમાં બનાવેલા મંચુરિયનના બોલ એડ કરી લઈશું. જેટલા અંદર સમાય તેટલા જ બોલ એડ કરવાના. મંચુરિયનના બોલને તરત પલટાવવાની ઉતાવળ ના કરવી. થોડા તળાય પછી જ પલટાવી લેવાના. આ રોટલીના મંચુરિયન છે, એટલે થોડા સેટ થઈ જાય પછી જ પલટાવીશું, નહીં તો મંચુરિયન ભાગી જશે. તેને આ રીતે આપણે ચમચીની મદદથી પણ પલટાવી શકીએ છીએ. મંચુરિયનને બસ આ રીતના ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે એને અહીંયા જ તેલ નિતારી લઈને એક પ્લેટમાં કાઢી લેવાના. બસ આ રીતે પ્લેટમાં કાઢી લઈશું. એ રીતના બીજા મંચુરિયન પણ કાઢી લઈશું. હવે મંચુરિયનને હું અંદરથી એક ભાગીને બતાવી દઉં છું કે મંચુરિયન અંદરથી પણ સરસ થઈ ગયા છે. આ રીતે મીડિયમ આંચની ગેસ પર જ મંચુરિયનને તળશો તો અંદરથી પણ આ રીતના સરસ થઈ જશે. હવે મંચુરિયનની ગ્રેવી કરવા માટે મેં અહીં મોટું એક પેન લીધું છે. તેમાં 2 ચમચી તેલ એડ કરી લેવાનું અને આ તેલ જે તળવામાં આપણે મંચુરિયન તળ્યા હતા તે જ તેલનો ઉપયોગ કર્યો છે. તેમાં આદુ લસણ એકદમ ઝીણા સમારેલા છે, તે એડ કરી લેવાના. તેમાં તમે આદુ લસણની પેસ્ટ પણ લઈ શકો છો. તો મેં અહીં 7-8 કળી લસણ અને 1 આદુનો ટુકડો લીધો છે. તેમાં શાકભાજી એડ કરી લઈશું અને શાકભાજીના માપનું જ મીઠું એડ કરીશું. શાકભાજીને બહુ ચડવા નહીં દેવાના, થોડા ક્રન્ચી જ રાખવાના છે. હવે તેમાં ચીલી સોસ એડ કરવાનો. સોયા સોસ એડ કરી લઈશું અને સહેજ મિક્સ કરી લઈશું. હવે મેં કોર્નફ્લોર ઓગાળીને રાખેલો હતો તે એડ કરી લીધું છે.
1 ચમચી કોર્નફ્લોર ઓગાળ્યો હતો, તેને થોડીવાર ચડવા દેવાનો. પાણીની જરૂર પડે તો પાણી એડ કરવાનું. તો મેં અહીંયા થોડુંક પાણી એડ કર્યું છે. હવે તેમાં અડધી ચમચી જેટલો લાલ મરચુંનો પાવડર એડ કરીશું. આ પાવડર એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે. હવે તેમાં મંચુરિયનના બોલ એડ કરી લઈશું અને બધું સરસ મિક્સ કરી લેવાનું. તો તમારે ટેસ્ટ કરી લેવાનો. જો તમારે આમાં બીજા સોસ એડ કરવા હોય તો પણ કરી શકાય છે. હવે તેમાં ટોમેટો કેચઅપ એડ કરી લઈશું અને પાછું ફરી બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં ધાણા એડ કરીને મિક્સ કરી લેવાનું. તમારી પાસે લીલી ડુંગળી હોય તો એ પણ તમે મિક્સ કરી શકો છો. તો હવે મંચુરિયનને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. મંચુરિયન વઘાર્યા પછી ખબર પણ નહીં પડે કે આ રોટલીમાંથી બનાવેલા મંચુરિયન છે. તો એકદમ સરસ રેડી થઈ ગયા છે મંચુરિયન બનીને. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.